विद्यार्थी मित्रों अगाउना वीडियो में आप जोता था पड़तर नु वर्गीकरण पड़तर वर्गीकरण की अंदर आप छ भाग है पीछे बे भाग की चर्चा करी थी पड़तर तत्वों और बीजू कार्य अनुसार हम आगे आगे आप तीजो भाग जो तीजो एनो भाग है जो खर्चा ने वर्गीकरण करव हो तो वर्तणूक के गुण प्रमाण वर्तणूक गुण प्रमाण एट्ले शू बिहेवियर वाइज कहवा तो खर्चा बे प्रकार एक स्थिर बीजू चलित स्थिर खर्चा को कहवा कि कंपनी नु उत्पादन गमे एटलू वधे अथवा कंपनी नु उत्पादन गमे एटलू घटे ए खर्चो स्थिर रहे एमां कोई फेरफार आवे नहीं बराबर छे दाखला तरीके कारखाना नु भाड़ कंपनीए कारखाना भाड़े राख्युं अने 10,000 दर महीने भाड़ो आवे छे उत्पादन 1,000 नंग करे 10,000 नंग करे 1,00,000 नंग उत्पादन करे गमे एटलू उत्पादन करे ए खर्चो केवो रहेशे स्थिर 10,000 भाड़ो आपवुं पड़े एटले आपवुं ज पड़े ए खर्चो स्थिर ज रहे उत्पादन करो के ना करो तो एवा खर्चाने शुं कहेवाय छे स्थिर मैनेजर नो पगार मैनेजर ने दर महीने 5,000 पगार आपवानो होय तो दर महीने 5,000 पगार आपवो ज पड़े बराबर कर्मचारीओ वधारे काम पर आवे के ओछा काम पर आवे ओछा दिवस काम थाय के वधारे दिवस काम थाय के पछी गमे ते होय एने स्थिर पगार आपवो पड़े तो एवा खर्चाने शुं कहेवाय छे स्थिर वर्तन प्रमाणे अने बीजा एमां खर्चा आवे छे चलित खर्चा सीधा सेना साथे जोडेला होय छे उत्पादन साथे उत्पादन जेटलू वधे एटला चलित खर्च वधे छे उत्पादन जेटलू घटे एटला चलित खर्च घटे छे दाखला तरीके माल सामान सोनंग उत्पादन करवानुं छे तो सोनंग जेटलो माल सामान खरीदवो पड़े 200 नंग उत्पादन करवानुं थाय तो 200 नंग नो काचो माल खरीदवो पड़े 1,000 नंग नो जो उत्पादन करवुं होय तो 1,000 नंग नो काचो माल खरीदवो पड़े जेम उत्पादन वधे एम चलित खर्च वधे जेम उत्पादन घटे एम चलित खर्च शुं थाय छे घटे छे एटले वस्तुनी पैदाश साथे सीधे सीधो जोड़ेलो खर्चो छे तो एवा खर्चने शुं कहेवाशे चलित खर्च स्थिर अने चलित वर्तणूक प्रमाणे बे भाग पड़े त्यार पछी चोथुं छे वर्गीकरण समय प्रमाण बराबर समय प्रमाण खर्चा ने समय प्रमाण वेची सको लखी सको रेकॉर्ड राखी सको एम पहलू ऐतिहासिक हिस्टोरिकल कहवाय के हिस्टोरिकल एटले शुं तो कोईपण वस्तु दाखला तरीके बनावता होय प्रोजेक्ट नक्की कर्यो छे पण एने बनावता घणो समय लागशे अथवा पहली वार बनाई रह्या छे एनो आपणने अंदाज नथी के केटलो खर्चो आवशे तो ए वस्तु बनी गया पछी खर्चो नक्की थाय एनी गणतरी थाय अने एवा खर्चाने शुं कहेवाय छे ऐतिहासिक पड़तर कहेवाय छे दाखला तरीके ऐतिहासिक इमारत पहेलाना जमानामां ऐतिहासिक इमारतो बनावता हता तो ए बनी गया पछी एनो खर्चो नक्की थाय के आटलो खर्चो थयो आ वस्तु पाछळ तो एवी वस्तुने शुं कहेवाय छे ऐतिहासिक पड़तर अने बीजी छे पूर्व निर्धारित प्रमाण पड़तर पहेलेथी नक्की होय के आ वस्तु बनावी छुं तेनो खर्चो 10 रूपिया ज थशे पेन बनावी छुं तो पेन बनावानो खर्चो 10 रूपिया ज थशे पहेलेथी नक्की ज होय આપણને ખબર હોય કે આ વસ્તુને બનાવવાનો ખર્ચ આટલો રૂપિયા થાય એનાથી વધારે થાય નહીં પહેલેથી એક સ્ટાન્ડર્ડ નક્કી હોય એક પ્રમાણ નક્કી હોય એક ધોરણ નક્કી હોય એટલે એને શું કહેવાય છે પૂર્વનિર્ધારિત પહેલેથી નક્કી કરેલું પૂર્વનિર્ધારિત અર્થ શું થાય પહેલેથી નક્કી કરેલું અથવા પ્રમાણ પડતર પહેલેથી ખબર હોય કે આટલા રૂપિયા જ ખર્ચ થશે એનાથી વધારે ખર્ચ થવાનો નથી તો એને કહેવાશે પૂર્વનિર્ધારિત અથવા પ્રમાણ પડતર કહેવામાં આવશે ત્રીજો ચોથો ભાગ પછી પાંચમો ભાગ પેદાશ કે મુદ્દત પ્રમાણે ખર્ચાનું વર્ગીકરણ બરાબર પેદાશ કે મુદ્દત પેદાશ એટલે શું વસ્તુનું ઉત્પાદન થાય પ્રમાણે ખર્ચો કરવાનો બુક બનાવી છે તો એક બુક બનાવી તો કેટલો ખર્ચો થયો તો બુકમાં કયા કયા ખર્ચા થાય માલ સામાન અને મજૂરીના ખર્ચા તો એ પેદાશને લગતું કહેવું એક બુક બનાવવાનો ખર્ચો 200 રૂપિયા 2 નો 400 3 નો 600 4 નો 800 એટલે પેદાશ પ્રમાણે જેટલી વધારે પેદાશ કરો એટલી ખર્ચો વધારે થાય એક નંગ પ્રમાણે એનો ખર્ચો ગણી લો અને મુદ્દત પ્રમાણે કે દર મહિને ફિક્સ થતો હોય અથવા દર અઠવાડિયે ફિક્સ થતો હોય અથવા દર વર્ષે ફિક્સ થતો હોય જેમ કે લાયસન્સ ફી તમારે ચૂકવવી પડે દર વર્ષે ચૂકવવી પડતી હોય છે ભાડું ચૂકવવું પડે પગાર ચૂકવવો પડે તો એ મુદ્દત એ દર મહિને ચૂકવવા પડતા હોય છે તો એવા ખર્ચા મુદ્દત પ્રમાણે ચૂકવવા પડે અને આ ઉત્પાદન પ્રમાણે જેટલું વધારે ઉત્પાદન એટલો પેદાશનો ખર્ચ વધારે તો પેદાશ કે મુદ્દત પ્રમાણે પણ એનો વહેંચણી થતી હોય છે અને છેલ્લો ભાગ છે સૌથી મહત્વનો સંચાલકીય મેનેજરિયલ દ્રષ્ટિકોણથી બરાબર સંચાલકના દ્રષ્ટિકોણથી કેટલા ખર્ચા થાય તો એમાં પણ અલગ અલગ પડતર આપેલી છે પહેલી પડતર છે સીમાંત પડતર સીમાંત પડતર એટલે શું સીમાંત પડતર એટલે કે એવી પડતર કે જેની અંદર માત્ર ચલિત ખર્ચનો સમાવેશ થાય કયા ખર્ચનો ચલિત ચલિત એટલે કયા સ્થિર અને ચલિત બે પ્રકારના ખર્ચા હોય તો જેમાં ખાલી ઉત્પાદનને લગતા માલ સામાન મજૂરી ઉત્પાદનને લગતા ખર્ચાનો સમાવેશ થાય ચલિત ખર્ચા એવી પડતરને શું કહેવાય છે સીમાંત પડતર કહેવામાં આવે છે બીજું છે આમાં સંબંધિત પડતર સંબંધિત પડતર એટલે શું કોઈ એક કંપની હોય એની બીજી શાખા ચાલતી હોય અને બીજી શાખા ચાલે છે ને બીજી શાખાને જો બંધ કરવામાં આવે તો એના અમુક ખર્ચાઓ ઓટોમેટિક બંધ થઈ જશે
क्या क्या खर्चा बंद थी जैसे तो बीजी कंपनी ना माल सामान नो खर्चो बीजी कंपनी नो मजूरी नो खर्चो बीजी कंपनी जो आप बंद करी थी अमुक खर्चा तरत बंद थी जैसे लाइट बिल नो खर्चो वगैरह खर्चा बंद थी जैसे तो एवं खर्चा ने संबंधित खर्चा कहवा बीजी कंपनी बंद करी है एक वर्ष भाड़ू अपने एडवांस में पहले थी आप दीधेलू है बराबर है तो एने संबंधित खर्च कहवा एक कंपनी ना बीजी कंपनी साथ जोड़ेलो हो खर्च ने शू कहवा संबंधित पड़तर कहते तो आता महीने खर्चो आटलो ज नहीं थे आ महीने तो एना करता जुदो थशे तो आ बेनी तुलना करवानी ने तुलना आवे एने शुं कहेवाय छे तफावत पड़तर बराबर के गया महीने खर्चो वस्तु ना उत्पादन नो आटलो हतो हवे आ वर्षे कई एमां कई निर्णय लीधा અને નિર્ણય લીધા માં ખર્ચો વધઘટ થયો તો એને શું કહેવાશે તફાવત પડતર કહેવાશે ડૂબેલી પડતર બરાબર ડૂબેલી પડતર કોને કહીશું ડૂબેલી પડતર દાખલા તરીકે કોઈ એક યંત્ર ખરીદ્યું આપણને ખબર છે કે 10 વર્ષ ચાલશે તો 10 વર્ષ પછી એ યંત્રની જે ચોપડે કિંમત હોય એમાંથી ભંગાર કિંમત બાદ કરો અને જે વધેલી જે કિંમત ડૂબી એને શું કહેવાશે ડૂબેલી પડતર કહેવાશે બરાબર છે દાખલા તરીકે કોઈ યંત્ર 10 લાખનું ખરીદ્યું અને 10 વર્ષ પછી એની ભંગાર કિંમત 50,000 આવશે તો 10 લાખમાંથી 50,000 મળ્યા તો 9.5 લાખ રૂપિયા જેવા અંદાજિત શું કહેવાશે ડૂબેલી પડતર કહેવામાં આવશે કારણ કે આપણે નવું મશીન ખરીદી રહ્યા છે તો એ પૈસા આપણા જતા રહે 9.5 લાખ રૂપિયા અત્યારે એ નહીં મળે તો એ 9.5 લાખ રૂપિયા આપણે શું કહેવાશે ડૂબેલી પડતર કહેવાય છે ત્યારબાદ છે વૈકલ્પિક પડતર બરાબર વૈકલ્પિક એટલે વિકલ્પ મળે શું મળે વિકલ્પ તમારી પાસે તમારી કંપનીમાં ઉત્પાદન થઈ શકે એમ છે તમને બે પ્રોજેક્ટ સાથે મળે છે એ કંપની પણ પ્રોજેક્ટ આપે છે બી પણ આપે છે પણ બંને પ્રોજેક્ટ તમે કરી શકતા નથી તમે કોઈ એક જ પ્રોજેક્ટ કરી શકો છો તો પ્રોજેક્ટ એ અને પ્રોજેક્ટ બી માંથી તમે એક જ પ્રોજેક્ટ તમે કરી શકો છો એક પ્રોજેક્ટ તમે અપનાવો છો અને એના માટે બીજો પ્રોજેક્ટ છોડવો પડે છે આ છોડવો પડે છે પ્રોજેક્ટને શું કહેવાય છે વૈકલ્પિક પડતર કહેવામાં આવે છે જો બીજો વિકલ્પ પણ આપણે અપનાવ્યો તો અમુક ખર્ચો આપણને થાય તો આપણે શું કરતા હોઈએ છીએ બંને પ્રોજેક્ટની ઓફર આપણને મળે તો બંનેનો ખર્ચો ગણતા હોઈએ છીએ શેમાં નફો વધારે આપણને થાય છે એ ધ્યાનમાં લઈને એ પ્રોજેક્ટ આપણે અપનાવતા હોઈએ છીએ બરાબર તો મિત્રો આ રીતે પડતરનું વર્ગીકરણ થતું હોય છે બરાબર છે અને આ રીતે કોઈ પણ રીત કંપની અપનાવી શકે છે અને પડતર જે ઉત્પાદન થતું હોય છે એના હિસાબોએ રાખી શકે છે